સમાચારમાં આગળ વાત સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં અતિ ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. 10થી વધુ દુકાનો આગની ઝપેટમાં આવી. ધ્રાંગધ્રાના રાજકમલ ચોકમાં વિકરાળ આગ. દુકાનોની બાજુમાં આવેલા બ્લડ બેંક તેમજ લેબોરેટરીમાં પણ આગ લાગી. ફાયર ફાઈટરોની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે. આગ બુઝાવવા માટે ફાયર વિભાગની કામગીરી શરૂ કરવામાં આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો જે પ્રકારથી આગ એટલી ભીષણ છે, દ્રશ્યો પરથી અંદાજો લગાવી શકાય છે. ધ્રાંગધ્રાની બજારમાં ભીષણ આગ. 10થી વધુ દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ છે. તો રાજકમલ ચોકમાં વિકરાળ આગ છે. આજુબાજુના જે વિસ્તારો છે તે પણ આગની ઝપેટમાં આવ્યા. કપડાં, સાડી, કટલેરીની દુકાનો પણ આગની ઝપેટમાં આવી ગઈ છે. બ્લડ બેંક તેમજ લેબોરેટરીની પણ જે દુકાનો હતી તે આગની ઝપેટમાં આવી ગઈ છે. સતત પાણીનો મારો પણ ચલાવવામાં આવી રહ્યો છે. આ ભીષણ આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરાયા. ગુજરાતમાં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ છે. વાપી જીઆઈડીસીમાં ડ્રગ્સની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ડીઆરઆઈએ 180 કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. પ્રાઇમ પોલિમર્સ ઇન્ડસ્ટ્રીમાંથી ઝડપાયું એમડી ડ્રગ્સ. 180 કરોડના એમડી ડ્રગ્સ સાથે 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એક આરોપીના ઘરેથી 18 લાખ રોકડા પણ ઝડપાયા છે. તો બીજી તરફ વાપી જીઆઈડીસીમાં ડીઆરઆઈની મોટી કાર્યવાહી. અગાઉ મહારાષ્ટ્રથી પણ પકડાઈ હતી ફેક્ટરી. અગાઉ જપ્ત કર્યું હતું 400 કરોડનું ડ્રગ્સ. હવે વાપીમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વાપી જીઆઈડીસીના સેકન્ડ ફેઝમાં આવેલી આ પ્રાઇમ પોલિમર્સ ઇન્ડસ્ટ્રીઝમાંથી ડીઆરઆઈએ રેડ કરી અહીંથી 180 કરોડથી વધુનું કિંમતનું જે એમડી ડ્રગ્સ ઝડપ્યું છે. આપને જણાવી દઈએ કે ડીઆરઆઈએ સતત 2 દિવસ સુધી અહીં કાર્યવાહી કરી હતી અને અંદરથી લિક્વિડ ફોર્મમાં 121 કિલોથી વધુ એમડી ડ્રગ્સ ઝડપાયું છું, જેની બજાર કિંમત 180 કરોડથી વધુ છે. આ કાર્યવાહી દરમિયાન ડીઆરઆઈએ 3 આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપીના ઘર પર તપાસ કરતા 18 લાખથી વધુની રોકડ રકમ પણ મળી છે. આપને જણાવી દઈએ કે 2 અઠવાડિયા અગાઉ મહારાષ્ટ્રમાં ડીઆરઆઈએ કાર્યવાહી કરી 400 કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપ્યું હતું. આ દરમિયાન છે એની તપાસ ચાલી રહી હતી. એ તપાસનો રેલો અહીંયા આગળ વાપી જીઆઈડીસીની આ સામાન્ય લાગતા શટરમાં જે એક ગાળો છે ત્યાં આગળ આ રીતે જે એમડી ડ્રગ્સ બનાવવાનું રેકેટ ચાલતું હોવાનું. જો કે ચોંકાવનારી વાત છે કે અહીંયા આગળ જે નજીકમાં અન્ય જે દુકાનો આવેલી છે તે દુકાનોવાળાને પણ ખબર નથી કે અહીંયા આગળ આટલી મોટી માત્રામાં આટલું મોટું રેકેટ ચાલતું હતું. બાજુના લોકો છે કંઈ કહેવા તૈયાર નથી, પરંતુ આજુબાજુના લોકોના તરફથી જાણવા મળતા મુજબ અહીંયા આગળ છેલ્લા 8 વર્ષથી અહીંયા આગળ એક 45 વર્ષીય એક યુવક છે અહીંયા આગળ કામ કરતો હતો અને એ અહીંયા આગળ ટીશર્ટમાં કે અન્ય જે પદાર્થો છે તેમાં જે કલર કામ કરવામાં આવે છે એના બહાના હેઠળ અહીંયા આગળ જે આ કામ ચાલી રહ્યું હતું. ને આ દરમિયાન છે ડીઆરઆઈએ 121 કિલોથી વધુનું લિક્વિડ ફોર્મમાં છે ડ્રગ્સ ઝડપ્યું છે અને આગુ આ કાર્યવાહીમાં 3 આરોપીઓની ધરપકડ કરી છે. હજુ પણ ડીઆરઆઈની આગળની તપાસમાં અહીંયા આગળ જે ચાલતા રેકેટમાં મોટા પર્દાફાશ થાય તેવી શક્યતા પણ જોવાઈ રહી છે. ભરતસિંહ વાડેર, ન્યૂઝ 8 ગુજરાતી, વાપી. તો બીજી તરફ મહેસાણાના કડીમાં લાખોનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. કસબાની છીપવાડમાં 7.13 લાખનું ડ્રગ્સ ઝડપાયું. ઇમરાન શાહ ફકીર નામનો યુવક વેચતો હતો ડ્રગ્સ. કડી પોલીસે ડ્રગ્સ વેચતા આરોપીને ઝડપી પાડ્યો. એનડીપીએસ એક્ટ હેઠળ કરી છે કાયદેસરની કાર્યવાહી. તો જે પ્રકારથી ડ્રગ્સ છે તે એકવાર ફરી વળી આવ્યું છે. મહેસાણાના છીપવાડમાં લાખોનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરતમાં હાર્ટએટેકના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. કાપોદ્રામાં 18 વર્ષના યુવકને આવ્યું હાર્ટએટેક. હીરાના કારખાનામાં કામ કરતો હતો યુવક. હીરાની ઘંટી પર કામ કરતી વખતે છાતીમાં દુખાવો થયો હતો. બાદમાં ઢળી પડતા આજુબાજુના કારીગરો દોડી આવ્યા હતા. 18 વર્ષના બાબુભાઈ વાઘેલાનું હાર્ટએટેકને લીધે મોત થયું. ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તાળી પાડવાથી અંતરના પડદા ખોલજો એટલે ઓપરેશન વગર બધી નસો ખુલી જશે. વધતા હાર્ટએટેક પર મોરારી બાપુએ આ નિવેદન આપ્યું છે. મહુવામાં રામકથા દરમિયાન મોરારી બાપુનું હાર્ટએટેક માટેનું એક નિવેદન સામે આવ્યું. મોરારી બાપુએ રામકથામાં જણાવ્યું કે તાળી પાડવાથી અંતરના પડદા ખોલજો
એટલે ઓપરેશન વગર બધી નસો ખુલી જશે. મહુવામાં ચાલતી રામકથામાં મોરારી બાપુએ જણાવ્યું કે આપણા ગામડામાં જ્યારે કોઈને એટેક આપતો ત્યારે કોઈને પણ ખબર ન હોય કે એટેક આવ્યો છે. તેઓ કહેતા કે છાતીના પાટિયા બેસી ગયા છે. કથાની પૂર્ણાહુતિ પ્રસંગે બાપુએ કહ્યું કે હાર્ટએટેકથી બચવા તાળીઓ પાડો, જેથી બંધ નળીઓ ખુલી જશે. જૂના જમાનામાં ઋષિ મુનિઓ તાળી પાડીને ભજનો કરતા. મોરારી બાપુએ કહ્યું કે ભજનમાં આ બધો ઉલ્લેખ છે. દીકુ બાપુ, આપણા ગામડામાં ખરેખર માઇલ એટેક આવ્યો હોય પણ કોઈને ખબર નહોતી, એમ કે છાતીના પાટિયા બિહાઈન્ડ છે. અમે જોયેલું છે. અને અમૃતાંજન કે નીલગીરી ઘરના હોય, આમ સુપડી નાખે 5-10 મિનિટ, અને કાં તો એનું ફાળિયું, એનું જ ફાળિયું લઈ અને ધૂણ ભઠ્ઠામાં શેકી અને અહીં બે ત્રણ હું પાછું ઠેકડો મારીને ઊભો થઈ જાય. મોરારી બાપુના નિવેદનનું સિનિયર ફિઝિશિયને પણ સમર્થન કર્યું. ડોક્ટર જયેશ ત્રિવેદીએ કારણ અને તારણ સાથે સમર્થન કરતા કહ્યું કે તાળી પાડવાથી થાકનું સ્તર દૂર થાય છે. બની શકે કે એમાં એક્યુપ્રેશરનો પણ રોલ હોય, જો કે તેઓએ ભજનની સાથે સાથે મેડિકલ ચેકઅપ પણ કરાવવાનું સૂચન કર્યું. તો વડોદરામાં રખડતા ઢોર મામલે કરજણ નગરપાલિકા એક્શનમાં હાઈકોર્ટના આદેશ બાદ ઢોર પકડવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની કામગીરી હાથ ધરાઈ. અલગ અલગ વિસ્તારોમાંથી 10 જેટલા રખડતા ઢોર ઝડપાયા. રખડતા ઢોરને લઈને તંત્ર એક્શનમાં આવતા છૂટા ઢોર મૂકનારા લોકોમાં ફફડાટ ફેલાયો છે. સમાચારમાં આગળ વાત બનાસકાંઠાની. બનાસકાંઠામાં પાલનપુર દાંતીવાડા ડેમમાં સામૂહિક આપઘાતના મામલો સામે આવ્યો છે. નાની ભટામલ ગામના 4 વ્યક્તિઓએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. આ મામલે મૃતક પરિણીતાના ભાઈએ તેના બનેવી અને સસરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી પતિ નારણસિંહ ચૌહાણ અને સસરા ગેનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણની ધરપકડ કરી જેલના હવાલે કર્યા છે. પતિ અને સસરા વિરુદ્ધ જે મરણ જનાર છે, નૈના તેમના ભાઈ ફરિયાદી પ્રવીણસિંહ જગતસિંહ વગેરેનોએ પાલનપુર તાલુકા ખાતે તેમની ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદના અનુસંધાને હાલમાં તાત્કાલિક ગણતરીના કલાકોમાં આરોપી જયંતસિંહ સ્વરૂપસિંહ ચૌહાણને પોલીસ દ્વારા ઝડપથી પકડી પાડવામાં આવેલ હતા. અને આગળની કાર્યવાહી હાલ પાલનપુર તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. બનાસકાંઠામાં ડમી સીમ કાર્ડ વેચવાના રેકેટમાં સંડોવાયેલા 4 લોકોની પોલીસ અટકાયત કરી હતી. ગ્રાહકોની બીજી વખત ફિંગરપ્રિન્ટ લઈ તેમની જાણ બહાર ડમી સીમ કાર્ડ બનાવતા 4 લોકોની પાલનપુર પોલીસે ધરપકડ કરી છે. ગ્રાહકોની જાણ બહાર ડમી સીમ કાર્ડ બનાવી વિદેશી દારૂની હેરાફેરીમાં ઉપયોગ કરતા હોવાનું તપાસમાં ખુલ્યું. પાલનપુર એલસીબી પોલીસે એરટેલ કંપનીના પ્રમોટર સહિત 4 લોકોની ધરપકડ કરી છે. ભારતીય નૌકાદળ દિવસે પોતાની શક્તિઓમાં વધારો કરવામાં આવ્યો. નવા નવા જહાજો નેવીમાં ઉમેરવામાં આવી રહ્યા છે. આવું જ એક જહાજ આઈએનએસ સુરત પણ ભારતીય નૌકાદળની શાન બનવા જઈ રહ્યું છે. આ યુદ્ધ જહાજનું નામ ગુજરાતના સુરત શહેરના નામ પર રાખવામાં આવ્યું છે. આ પ્રથમ જહાજ હશે જેને ગુજરાતના કોઈ શહેરનું નામ મળ્યું હોય. આજરોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત ખાતેથી આ યુદ્ધ જહાજનું અનાવરણ કર્યું. આ પ્રસંગે નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમાર તથા અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. ઇતના હી નહીં, સુરત શિપ બિલ્ડિંગ મેં ભી માહિર થા ઓર યહાં બને જહાજ 100-100 સાલ તક સમુદ્ર મેં ચલતે થે. આજ ભી સુરત શહેર પશ્ચિમ ભારત કા દૂસરા સબસે બડા કોમર્શિયલ હબ હૈ. ભારતીય નૌસેના ને સુરત કી સમૃદ્ધ સમુદ્રી વિરાસત ઓર શિપ બિલ્ડિંગ મેં ઉપલબ્ધિઓ કો સેલિબ્રેશન કે તોર પર ઇસ વોરશિપ કા નામ સુરત રખા હૈ. આજ વોરશિપ સુરત કે ક્રેસ્ટ કા અનાવરણ હમ સભી કે લિયે એક ઐતિહાસિક ઘટના હૈ. શિપ અભી કન્સ્ટ્રક્શન સ્ટેજ મેં હૈ. કુછ હી મહિને મેં ઉનકા જહાજ કા જો ટ્રાયલ્સ વગર સ્ટાર્ટ હોગા. और ये मैसेगन डॉक में बन रहा है मुंबई में. अगले साल मेरे ख्याल से मई जून तक जहाज कमीशन हो जाएगा.
राजकोट गोंडल एपीएमसी में डूंगळीनी धूम आवक थई रही छे। गोंडल मार्केटयार्ड में डूंगळीनी आवकनो प्रारंभ थवानी साथे रोजिंदा 55,000 कट्टानी आवक थवा पामी हती, जेना कारणे डूंगळीना गोडाउन पण भरचक जोवा मळ्या हता। आ साथे डूंगळीनी हराजीमां 20 किलो डूंगळीना भाव रूपिया 550-700 सुधीना बोलाया हता। एक सप्ताह पहला डूंगळीना 20 किलोना भाव रूपिया 1,000 सुधीना बोलाया हता। हाल डूंगळीनी पुष्कळ प्रमाणमां आवक थई होवाथी राज्य बहारना वेपारीओ पण डूंगळीनी खरीदी अर्थे आवे छे। गोंडल एपीएमसीमां महाराष्ट्र, यूपी, राजस्थान, मध्यप्रदेशथी डूंगळीनी खरीदी करवामां आवे छे। डूंगळीनी अढळक आवक वच्चे भावमां रूपिया 250-300 सुधीनुं गाबड़ू पड्युं। विदेशमां डूंगळीना भावने लईने चालू वर्षे भाव ऊंचा जळવાઈ રહે તેવું વેપારીઓનું માનવું છે। आज डूंगळीनी आवक गोंडल मार्केट यार्ड में 55,000 बोरी जेवी थई छे। पण आवता दिवसों में पण डूंगळीमां आथी बजार घटे एवा कोई चांस लागता नथी। एक्सपोर्ट में पण गरागी थोड़ी थोड़ी सारी छे। आ साल सीजननी डूंगळीनी वात करीए तो शरूआतनी अंदर 10-15,000 कट्टानी आवक हती। गईकाले गोंडल मार्केट यार्डनी अंदर डूंगळीनी आवक 55-60,000 कट्टा जेवी थई छे। 63,000 कट्टानो रोडनो गोंडल मार्केट यार्डनो वेचाण छे। तो गीर सोमनाथना खेडूतो पर नवी आफत आवी छे। यूरिया खातर माटे पड़ापड़ी थई रही छे। गीर सोमनाथ जिल्लाना कोडिनारमां यूरिया खातरनी अछत सर्जाई, જ્યાં ખાતરની ગાડી આવતા ખેડૂતોએ પડાપડી કરી અને 400થી વધુ ખેડૂતો ખાતર માટે કતારમાં ઉભા રહ્યા। તેવામાં ખેડૂતોને ખાતર ન મળતા ભારે રોષ વ્યાપ્યો અને સંઘે પોલીસ બોલાવવાની ફરજ પણ પડી। નોંધનીય છે કે હાલ ગીરમાં ખેડૂતો મગફળી લણવાને આખરી ઓપ આપી રહ્યા છે અને મોટાભાગના ખેડૂતોએ મગફળીના ખેતરો ખાલી કરી નાખ્યા છે। તો બીજી તરફ ઘઉં, શેરડી, જુવાર સહિતના પાકોના વાવેતરની તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે ખેડૂતો માટે યુરિયા ખાતર સૌથી મોટો પડકાર બન્યું છે। કારણ કે ઘઉં, શેરડી અને અન્ય વાવણી લાયક પાકોમાં તેની ખૂબ જ જરૂરિયાત છે। જોકે મોટી સંખ્યામાં ખેડૂતો સંઘ ખાતે પહોંચતા થોડી વાર માટે ખરીદ વેચાણ સંઘ થોડા સમય માટે બંધ રાખવાની ફરજ પડી હતી અને આખરે પોલીસ સંઘ ડેપો પર પહોંચી ત્યારબાદ સંઘ ડેપો ખુલ્લો રખાયો અને યુરિયા સિવાયના અન્ય ખાતરનું વિતરણ શરૂ કરાયું। તો બીજી તરફ ખરીદ વેચાણ સંઘના કર્મચારીનું કહેવું છે કે 2 દિવસમાં હજુ 2 ટ્રક માલ આવવાનો છે, જેથી અમે એ આવે એટલે એક સાથે વિતરણ કરી આપીશું।